જી રોઝાન, આપ શું કહેશો? સી, જ્યારે આ આપણે કેસ સાંભળ્યો, એક રીતે મને બહુ ખુશી થઈ. ખુશી એટલે થઈ કે જે બેનને 2015માં થયું હતું, અત્યારે એમને એમના થેન્ક્સ ટુ ધ ફેમિલી, એમનો હસબન્ડ જે બહુ ઇમ્પોર્ટન્ટ છે, એને હિંમત આપી અને કીધું કે ના, તું આગળ આય, આપણે તારી જોડે છીએ. આજની તારીખમાં આની બહુ ચીજ જરૂર છે, કારણ કે મેં પેલા આપણા પારુલ કેસમાં બી જોયેલું, પારુલ યુનિવર્સિટીમાં એના બોયફ્રેન્ડ કે એનો ફિયાન્સી આગળ આવ્યો હતો. એટલે આઈ શુડ રિયલી થેન્ક હિમ. અને જયારે હું હંમેશા એટલે કહું છું ને કે આજે લડત છે સ્ત્રી પુરુષની લડત નથી, આ તો અચ્છા ને બુરાની લડત છે. હવે આપણે જયારે વાત કરીએ છીએ કે 2015થી બેનને દબાઈ, બ્લેકમેલ કરી, આ કરી, તે કર્યું, એક ચીજ ગેરંટીડ છે કે અગર આપણે સબૂતના પોઈન્ટ ઓફ વ્યૂ જોઈએ તો સૌથી પહેલા તો આજે ક્લિપ હશે એ જ પોલીસને જલ્દીથી મળી જશે. એ સૌથી પહેલો સબૂત છે, કારણ કે એના પર તો આખું આખું બેસ છે કે એના પર તો બ્લેકમેલ થયું છે. અને જે રીતે અત્યારે સમજાયું કે અલગ અલગ ઠેકાણા ક્યાં ક્યાં એને લઈ ગયા હતા અને કઈ રીતે કર્યું, બીજો ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ જો ઓબ્વિયસલી પોલીસ જોશે ને, આપણે એટલે ધ્યાન રાખશે કે કદાચ આ લોકોએ આજે આ કર્યું છે, 2015થી કરે છે, એનો મતલબ એ નથી કે આ એકલા બેન હશે, બીજા બી ઘણા બહેનો સંડાવેલા હશે. એટલે આ જે બહેને કર્યું છે કામ, એ ખાલી એમના માટે નહીં પણ બીજી એમની બહેનો માટે, દીકરીઓ માટે બી આ એક બહુ સારું પગલું લેવામાં આવ્યું છે. અને આઈ એમ વેરી હેપી કે જે ભાઈએ કહ્યું એમના હસબન્ડે કે પોલીસ હવે ભલે હંમેશા એક ચીજ તો હું હંમેશા કહું છું કે વી હેવ ટુ થેન્ક મીડિયા. બાકી ભલે લોકો પ્રેસ મીડિયામાં કઈ આડું અવળું કહે કે આમ તેમ, પર અલ્ટિમેટલી મેં જોયું છે કે બહેનોના કેસ માટે મીડિયા હંમેશા ઉભું રહ્યું છે, અને થેન્ક્સ ટુ મીડિયા સોસાયટી ઉભી રહી છે, ફેમિલીઝ ઉભી રહી છે. એટલે થેન્ક્સ ટુ મીડિયા, એટલીસ્ટ નાઉ થિંગ્સ આર સ્ટાર્ટ